રસોઈની રંગતમાં તમારું સ્વાગત છે। આજે બનાવવાના છીએ હોમમેડ કેક, એટલે ઘરે જ કેક બનાવવાના છીએ। કોઈ પણ સેલિબ્રેશન હોય, કોઈ પણ પ્રસંગ હોય તો કેક તો જોઈએ જ। એના માટે આપણે ઘરે કેક બનાવીશું, જેથી કરીને બાળકોની ફરમાઈશ પૂરી થાય। સૌપ્રથમ મેં બિસ્કિટ છે એને મિક્સરમાં પીસી લીધા છે, એનો પાવડર બનાવેલો છે। એને આપણે ચાળી લેશું, જેથી કરીને બિસ્કિટના નાના નાના ટુકડા હોય એ નીકળી જાય। તમે અહીંયા કોઈ પણ બિસ્કિટ લઈ શકો છો, પણ સ્વીટ બિસ્કિટ એટલે કે મીઠા બિસ્કિટ જ લેવાના છે। મેં અહીંયા 5 પેકેટ બિસ્કિટના લીધા હતા, તેનો પાવડર બનાવેલો છે। અત્યારે હું 1 કપ ઉમેરીશું। 1 કપ જેટલો આપણે બિસ્કિટનો ભૂકો લીધો છે, તો એની અંદર આપણે 1 કપ જેટલું દૂધ ઉમેરીશું। 1 ગ્લાસ જેટલું દૂધ આપણે અત્યારે લીધું છે, એમાંથી આપણે 1 કપ ઉમેરીશું। હવે આપણે એને મિક્સ કરી લઈએ। હવે આપણે બીજો કપ લેશું, એને પણ ચાળી લઈએ। આવી રીતે મિક્સ કરવાથી આપણને એમાં કેટલું દૂધ જોશે એ આપણને ખબર પડી જાય, એટલા માટે મેં 2 વખત લીધેલું છે। એ પાવડર પણ એડ કરેલો છે। હવે એની અંદર આપણે થોડું દૂધ ઉમેરીશું અને એને પણ મિક્સ કરી લઈએ। સરસ રીતે આપણે એમાં દૂધ મિક્સ કરી લેવાનું છે। દૂધનું પ્રમાણ ઘટે તો આપણે થોડું થોડું ઉમેરતા જઈશું અને મિક્સ કરતા જઈશું। આપણે જેમ ઈડલીમાં બેટર બનાવીએ છીએ એવું બેટર બનાવવાનું છે, મીડિયમ થીક। આપણું બેટર છે બનીને રેડી થઈ ગયું છે। 1 ગ્લાસ જેટલું દૂધ હતું એ બધું એડ કરી દીધું છે અંદર। હવે આપણે એની અંદર ઘી ઉમેરીશું। ઘી ઉમેરવું ના હોય તો તમે તેલ પણ ઉમેરી શકો છો। 3 ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેરેલું છે। હવે આ સાકર છે એનો પાવડર એ એડ કરશું। બિસ્કિટની પોતાની મીઠાશ તો હોય જ છે, આ કેકના ભાગની મીઠાશ છે એ એડ કરેલી છે। બેક થયા બાદ આપણે કેક છે એ મોરો ન લાગે, બેકિંગ પાવડર છે એને પણ એડ કરી દઈએ। બેકિંગ પાવડર છે એને પણ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે। જો તમારી પાસે બેકિંગ પાવડર ના હોય તો તમે ખાવાનો સોડા છે એ પણ એડ કરી શકો છો, એનાથી પણ કેક સરસ જ ફૂલે છે। હવે આપણે ઢાંકણ ઢાંકીને અન્ય સામગ્રી છે એડ કરી દઈએ। તૂટી ફૂટી છે એને એડ કરશું। ઢાંકણ ઢાંકીને 5 થી 10 મિનિટ માટે રેસ્ટ આપશું। 5 થી 10 મિનિટ થઈ ગઈ છે, આપણે જોઈ લઈએ। આમાં મેં બેકિંગ પાવડર પહેલાં એડ કરેલો હતો, તમારે અત્યારે લાસ્ટમાં એડ કરવો હોય તો પણ કરી શકો છો। હવે કોઈ પણ વાસણમાં આપણે ઘીથી ગ્રીસ કરી લેવાનું છે, જેમાં તમારે કેક બનાવવો હોય એ વાસણ લઈ લેવાનું છે। હું અહીંયા એક થાળી લઈ લઉં છું, એની અંદર ઘીથી ગ્રીસ કરી લઉં છું। એમાં કોઈ પણ જાતનો સ્પેશિયલ પેન કેક લેવાની જરૂર નથી, ઘરના જ વાસણમાં બની જશે।
બધું બેટર છે એમાં થાળીમાં એડ કરી દઈશું. હવે ઉપરથી આપણે ગાર્નિશિંગ કરી લઈએ. મેં અહીંયા કાજુના ટુકડા લીધા છે, તમે કાચા બીના ટુકડા પણ લઈ શકો છો. કે બીજું કોઈ પણ અન્ય ડ્રાય ફ્રૂટ હોય એને પણ એડ કરી શકો છો. હવે આપણે ઉપરથી તૂટી ફૂટી એડ કરી દઈશું. કલરવાળી નાની નાની જેમ્સ છે એને પણ એડ કરી દઈએ. તમે અહીંયા કોઈ પણ ચોકલેટનો ઉપયોગ કરી શકો છો, તો પણ કેક સરસ જ લાગે છે. ગાર્નિશિંગ થઈ ગયું છે. હવે આપણે એને બેક કરવા મૂકશું. ઇડલી બેકરમાં જ આપણે બેક કરશું. આ ઇડલીનું ઢોકળિયું છે એની અંદર આપણે નીચે પાણી ઉમેરેલું છે. પાણી ગરમ થઈ ગયું છે. હવે આપણે એને ઢાંકણ ઢાંકીને 30 થી 45 મિનિટ માટે આપણે એને કૂક થવા દેશું, જેથી કરીને આપણો કેક છે સરસ રીતે બેક થઈ જાય. વચ્ચે વચ્ચે ચેક કરવાનું છે આપણો કેક થઈ ગયો છે કે નહીં. જો નથી હોય તો એને થોડી વાર થવા દેજો. થોડો ટાઈમ લાગશે પણ કેક સરસ રીતે બની જશે. આપણો કેક છે એ બનીને રેડી થઈ ગયો છે. આપણે એને ચેક કરી લઈએ. સરસ રીતે બની ગયો છે. આપણે એને ઠંડો થવા દેશું. ઠંડો થઈ જાય ત્યારબાદ આપણે કિનારીથી એને કટ કરશું, જેથી કરીને થાળીથી છૂટો પડી જાય. સરસ રીતે આપણો કેક બેક થઈ ગયો છે અને છૂટો પણ પડી ગયો છે. એના માટે મેં એક પ્લેટ લઈ લીધી છે. એમાં આપણે કેકને કાઢશું. હવે એની ઉપર બીજો થાળ મૂકશું અને પાછું પલટાવી દેશું, એટલે કેક આપણો સીધો થઈ જાય અને તૂટે પણ નહીં. સરસ રીતે આપણો કેક બનીને રેડી થઈ ગયો છે. એકદમ બેક થઈ ગયો છે. તમે જોઈ શકો છો કેટલો સ્પંજી બનેલો છે. એકવાર જરૂરથી બનાવજો, બાળકોને ખવડાવજો. હવે આપણે એને કટ કરી લઈએ. એકદમ સોફ્ટ બનેલો છે. મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો.